જો તમને સવારે નાસ્તામાં કંઈક હેલ્ધી, નવું અને ચટપટું સરસ મજાનું ખાવાની ઈચ્છા હોય તો મારી આજની આ નવી ડિશ જે હું તમારી સાથે શેર કરી રહી છું એ જરૂરથી ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ્સ, પ્રાચી'સ્પલેટ પર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જો તમારા ઘરે 1 કપ વટાણા હોય તો 1 કપ વટાણામાંથી તમે ફેમિલી માટે આ સરસ મજાનો વટાણાનો નવો નાસ્તો બનાવી અને એન્જોય કરી શકો છો. ટેસ્ટી છે, હેલ્ધી છે અને બનાવવું એકદમ સરળ છે. જો મિત્રો તમને મારી રેસિપીઝ ગમતી હોય અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજની આ બહુ સરસ મજાની મટર એટલે કે વટાણાના નવા નાસ્તાની રેસિપી શરૂ કરીએ. તેની માટે આપણે સૌથી પહેલાં લઈ લઈશું એક મિક્સર જાર. એમાં આપણે લઈ લઈશું 1 કપ જેટલો રવો. તો મેં અહીંયા ઝીણા રવાનો ઉપયોગ કર્યો છે અને સાથે જ આપણે 1 કપ વટાણા લઈ લઈશું. તો આ ફ્રેશ વટાણા છે, કાચા જ છે. એની સાથે આપણે અડધો કપ જેટલું દહીં ઉમેરી દઈએ. 2 લીલા મરચાં ઉમેરી દઈશું. તો હું અહીંયા તીખા લઈ રહી છું 2 લીલા મરચાં. તીખું તમે તમારા સ્વાદ પ્રમાણે પણ એડજસ્ટ કરી શકો છો. 1/4 કપ જેટલા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને પછી મિક્સર જારનું ઢાંકણું બંધ કરી અને એને પીસી લઈશું. અને પીસતી વખતે જો તમને થોડુંક પ્રોબ્લેમ થતો હોય કે પછી સરખું ના પીસાતું હોય તો 1/4 કપ જેટલા પાણીનો ઉપયોગ કરી લેવો. મેં આને પીસતી વખતે 1/4 કપ જેટલું પાણી નાખેલું છે અને તમે આને સરસ રીતે પીસશો 2 મિનિટ સુધી તો તમને આ વાળું કંઈક બેટર મળશે. આપણે જે આ નાસ્તો બનાવી રહ્યા છીએ એ બહુ જ જલ્દી એટલે કે ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આ જે બેટર છે એને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, કેમ કે આપણે આમાં રવાનો ઉપયોગ કર્યો છે. તો રવો એટલે કે સૂજી જે છે એ ફૂલે છે, તો એની માટે 10 મિનિટ માટે આપણે એને ઢાંકી અને મૂકી દઈએ. 10 મિનિટ પછી આપણે આનું ઢાંકણું આ રીતે લઈ અને જોઈ લઈશું. હવે આપણે આમાં થોડા શાકભાજી તો બહુ બેઝિક જ ઉમેરી રહી છું. અત્યારે તો ડુંગળીનો ઉપયોગ કર્યો છે આપણે. એક ડુંગળીને બારીક સમારીને લીધી છે ચોપરમાં. સાથે જ સ્વાદમાં વધારો કરવા માટે લસણ, મરચાં અને આદું એને મેં ક્રશ કરીને લીધેલા છે. તો 4 થી 5 લસણની કળીઓ અને 2 થી 3 લીલા મરચાં અને અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો હતો અને 5 થી 6 લીમડાના પાન એને બારીક સમારીને લીધા છે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું. હવે આપણે એમાં એડ કરશું ધાણા જીરું પાવડર 1 ચમચી જેટલો અને આપણે એમાં એડ કરશું આમચૂર પાવડર અડધી ચમચી જેટલો. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે એની જગ્યાએ ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. અને પછી બધી જ સામગ્રીઓને સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યારે તમે આને મિક્સ કરશો ને તો તમને કંઈક આવાળું બેટર મળશે. હું તમને હમણાં બતાવી દઉં. અત્યારે તો બહુ જ ઢાટું છે, તો આને આપણે થોડું પતલું કરશું. એટલે 1/4 કપથી થોડું ઓછું અહીંયા પાણી ઉમેરી રહી છું અને પછી એને સારી રીતે મિક્સ કરી દઈએ. આનું બેટર આપણે રાખવાનું છે એકદમ થીક. તો હું તમને હમણાં આને મિક્સ કરી અને પછી આની કન્સિસ્ટન્સી પણ બતાવી દઉં છું. વટાણાનો આ નાસ્તો સવારે તમે બનાવો અને પોતાના ફેમિલી મેમ્બર્સ જોડે એન્જોય કરો. તમારા ઘણા બધાને આ નાસ્તો બહુ જ ભાવશે. તો તમે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. અને જ્યારે આપણે બનાવવાનું હોય આમાંથી ચીલા ત્યારે જ એની પહેલાં જ અડધી ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરી દેવાનો. તમે બેકિંગ સોડાની જગ્યાએ ઇનો ફ્રૂટ સોલ્ટનો ઉપયોગ પણ કરી શકો છો. મિક્સ કરી લેશું. તો આપણું આ એકદમ પરફેક્ટ બેટર તૈયાર છે. તો હવે આપણે આવી જઈએ ગેસ તરફ. તો અહીંયા મેં એક ફ્રાઈંગ પેન લીધું છે. એને આપણે તેલથી આ રીતે ગ્રીસ કરી લેશું. આ રીતે ગ્રીસ કરશો ને બ્રશથી તો શું થશે, તેલનો ઉપયોગ બહુ જ ઓછો થશે. સાથે જ આપણે એમાં એડ કરી દઈશું રાઈ અને જીરું અને થોડા સફેદ તલ હું ઉમેરી દઈશ. અને પછી તલ થોડા ફૂટવા લાગે એટલે તરત જ આપણે જે બેટર રેડી કરેલું છે એ ઉમેરી દેવાનું. તો અહીંયા આપણે જે બેટર છે એ એકદમ થીક છે અને આપણે એમાંથી એકદમ થીક જ ચીલા બનાવવાના છે. તો હું અહીંયા અત્યારે 2 ચમચા ભરી અને બેટર ઉમેરી રહી છું અને એને થોડું આપણે પાથરી દઈશું અને પછી કવર કરી અને 2 થી 3 મિનિટ સુધી એને ચડવા દઈશું. તમારે ગેસની ફ્લેમ જે છે એ લો રાખવાની છે, કેમ કે હાઈ ફ્લેમ પર કરશો તો શું થશે, ઉપરથી તો ચડી જશે પણ પછી અંદરથી કાચું રહી જશે અથવા તો બળી જશે. અને 2 મિનિટ થઈ જાય પછી આપણે એનું ઢાંકણું હટાવી અને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી એ સારી રીતે ચડી ગયું છે, દેખાય છે. હવે ઉપર આપણે થોડા સફેદ તલ આ રીતે એડ કરી દઈએ અને પછી આપણે આને ધીરેથી આને ફેરવી લઈશું. આની સાઈડ જે છે આપણે ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એક તરફથી એ બરાબર એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયું છે, ચડી ગયું છે. તો હવે આની સાઈડમાં આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. સાઈડમાં ઉમેરશું એટલે શું થશે, તેલ નીચે જશે અને નીચેથી પણ એને ચડવામાં હેલ્પ મળી રહેશે.
કવર કરી દઈએ અને ફરી પાછું 2 મિનિટ સુધી એને ચડવા દઈશું. 2 મિનિટ થઈ જાય પછી આપણે ચેક કરી લઈએ. તો જ્યારે તમે આ બનાવો ત્યારે આ ધીમા ગેસ પર અને સરખી રીતે તેને ચડાવવું બહુ જ જરૂરી છે, નહીંતર અંદરથી કાચું રહી જશે. તો તમે આને આ રીતે પ્રેસ કરીને પણ જોઈ શકો છો, અને નહીંતર ટૂથપીકથી આ રીતે ચેક કરી લઈએ. તો ટૂથપીક એકદમ ક્લીન છે એટલે આ એકદમ સરસ રીતે અંદરથી પણ ચડી ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો સરસ મજાના મટરના ચીલા તૈયાર છે, જે તમે ક્યારેય નહીં ખાધા હોય એકવાર આ જરૂરથી ટ્રાય કરજો. આ રેસિપીને ફોલો કરીને તમને આ બહુ જ ભાવશે. I know you told your friend you're not okay, and tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to grey as you fade away, as you fade away. Yeah, I'm about to fade away, 'cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way.